પેલા રૂટની પાસે આપણે ડ્રાયર કરશું 1 2 3 રૂટની પાસે 1 2 3 રૂટની પાસે 1 2 3 રૂટની પાસે 1 1 1 હવે હેરની ઉપર આવશે ડ્રાયર ઓકે ચલો 1 હવે કોમ આવશે હેરની ઉપર ઓકે 2 હવે સ્ટ્રેટ ડ્રાયર કરીશું 3 ઓકે અગેન ચલો સ્ટાર્ટ રૂટની પાસે ડ્રાયર કરીશું 1 2 3 રૂટની પાસે ડ્રાયર 1 2 3 રૂટની પાસે ડ્રાયર 1 2 3 રૂટની પાસે 1 1 1 આ ફિનિશિંગ હતું ઓકે હવે હેરની નીચે આવશે ડ્રાયર અહીંયા હેર આવશે ઓકે એ 1 થઈ ગયું હવે કોમની ઉપર હેર આવશે ઓકે રૂટ પાસેથી 2 એન્ડ હવે આપણે એમને સ્ટ્રેટ ડ્રાયર કરીશું 3 ઓકે એન્ડ સુધી સમજાઈ ગયું ચલો આ આપણા હેર છે આ આપણી રૂટની પાસે છે એટલે અહીંયા 1 2 3 1 2 3 નોઝલ ઓલવેઝ બહારની સાઈડ અધરવાઇઝ અહીંયા હશે તો ક્લાયન્ટને ગરમ લાગશે 1 2 3 એન્ડ ફાઇનલ ટચઅપ 1 1 1 હેર ક્યાં આવશે ડ્રાયરની ઉપર 1 સેક્શન કોમની ઉપર આવશે હેર 2 અને અહીંયાથી આપણે સ્ટ્રેટ ડ્રાયર કરીશું 3 1 2 3 1 2 એન્ડ 3 ડન સ્ટાર્ટ 1 2 3 1 2 3 1 2 3 1 1 1 1 2 3 okay continue position